નાણામંત્રી નિર્મલા સીતારમણના બજેટ 2022-23 માં સામાન્ય કરદાતાને ઠેંગો, ટેક્સ સ્લેબ અને રેટમાં કોઈ ફેરફાર નહીં કરાતા સામાન્ય વર્ગ નિરાશ. બ્લોકચેઇન અને અન્ય ટેકનોલોજીની મદદથી આરબીઆઈ ડિજિટલ કરન્સી લાવશે. ક્રિપ્ટોકરન્સીની આવક પર 30% ટેક્સની બજેટમાં જાહેરાત. ગિફ્ટ સિટીમાં આંતરરાષ્ટ્રીય સંસ્થાઓને મંજૂરી તેમજ આંતરરાષ્ટ્રીય લવાદ કેન્દ્ર સ્થાપવાની બજેટમાં દરખાસ્ત. આવકવેરા રિટર્નમાં વિસંગતતાને સુધારવા માટે 2 વર્ષનો સમય આપવામાં આવશે. દેશમાં 24 કલાકમાં કોરોનાના 1.67 લાખ કેસ નોંધાયા. વધુ 1192 દર્દીઓએ દમ તોડ્યો. અમદાવાદના 2008ના શ્રેણીબંધ બોમ્બ ધડાકા કેસના જજને કોરોના સંક્રમણ થતાં ચુકાદો ટળ્યો. હવે 8 ફેબ્રુઆરીએ ચુકાદો આવે એવી સંભાવના. નવ ગુજરાત સમય સાથે જોડાવા બદલ આપનો આભાર.